આજે તમને મોરાના પરોઠા કેવી રીતે બનાવવાના તમને શીખડાવીશ। આ મોરાના આવી રીતે ઝીણા કટકા કરી લેવાનો, એના સાથે ડુંગળી, લીલા મરચાં અને મોરાના પાંદડા ને લસણ આદુના પેસ્ટ, મીઠું ને મરચું, હળદર ને હિંગ ને આ તેલ। આ લોટ તૈયાર થઈ ગઈ ને ખટ્ટને નહીં ને ઢીલું નહીં ને આવી રીતે લોટ બનાવવાનો ને આ મસાલો ને આમાં બધા ભેગું મિક્સ કરવાનું। આ બકાલા બધું મિક્સ કરવાનું આમાં। અને આમાં હળદર આવશે અડધી ચમચી અને હિંગ અડધી ચમચી અને મરચું આ 1 ચમચી અને 1 ચમચી મીઠું અને આના બધું અને આવી રીતે મિક્સ કરી લેવાનું અને લોટને પીંડો લઈ અને આવી રીતે બનાવવાનું। ને આવી રીતે કરીને આમાં મસાલા મેકવાનો, મસાલા મેકી અને આવી રીતે વારી લેવાનું અને લોટમાં આવી રીતે લઈને અને વેણી નાખવાનું। આ લોડી ગરમ થઈ ગઈ અને આમાં તેલ નાખવાનું થોડું ને આવી રીતે પલટી કરી નાખવાનું। મોરાના પરોઠા રેડી થઈ ગયો। આ લીલી ચટણી આરે ખાઈ આગો અને સાથે ડુંગળી ને અથાણું ને દહીં આરે ખાઈ આગો અને ઘરે બનાવજો ને ખાઈને મને સબસ્ક્રાઇબ કરજો।